હેલો ફ્રેન્ડ્સ, આજે તીખી સેવ બનાવવાની છે જે એકદમ ક્રિસ્પી અને પોચી બને છે। તો આ રેસીપીને ફ્રેન્ડ્સ તમે ચોક્કસથી ટ્રાય કરજો। તો સેવ બનાવવા માટે મેં અહીં અજમો લીધો છે। તો અજમાને આપણે ખોલમાં એકદમ ઝીણું વાટી લઈશું। તમે અજમાની સાથે 1 ચમચી જેટલું જીરું પણ એડ કરી શકો છો। તો અજમાને એકદમ ઝીણું વાટીશું। તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો। તો આ રીતનું એકદમ ફાઇન કરીશું અને તેને ચાળી લઈશું, જેથી અંદર કોઈ મોટા રહી ગયા હોય તો નીકળી જાય। તો સેવ બનાવવા માટે મેં અહીં 3 કપ ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે। જે તૈયાર કાયછાપ બેસન આવે છે તેનો મેં ઉપયોગ કર્યો છે। તો તેને ચાણીથી ચાળી લઈશું પહેલાં। અને લોટની અંદર મસાલો કરીશું નહીં, આપણે મસાલો અલગથી બનાવીશું અને તેની અંદર લોટ એડ કરીશું। તો મસાલો બનાવવા માટે મેં અહીં 2 ચમચા જેટલું તેલ લીધું છે। હવે તેની અંદર સ્વાદ અનુસાર એટલે કે 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલું લાલ મરચું અને 2 નાની ચમચી જે અજમો દળીને રાખ્યો હતો તે એડ કરીશું। હવે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને મિક્સ કરી હવે જે લોટ છે તે થોડો થોડો એડ કરીશું અને આપણે સેવનો લોટ તૈયાર કરીશું। આ રીતે સેવનો લોટ બાંધવાથી લોટની અંદર મસાલો એકદમ સરસ રીતે ભળી જાય છે અને લોટને આ રીતે થોડોક ઢીલો હોય તે રીતનો જ રાખીશું અને લોટને ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈશું। ત્યાં સુધીમાં જે સંચો છે તેને અંદરથી ગ્રીસ કરી લઈશું। હું અહીં જે મીડિયમ સાઇઝની જાળી આવે છે તેનો ઉપયોગ કરવાની છું। તો સંચાની અંદર તેલ લગાવી અને આ રીતે તેની અંદર લોટ એડ કરી દઈશું। લોટ થોડો ઢીલો રાખવાથી જે સેવ છે તે એકદમ પોચી બને છે। હવે તેને આ રીતે બંધ કરી લઈશું અને તેલને ગરમ થવા માટે મૂકી દઈશું। તેલને આપણે એકદમ હાઈ ફ્લેમ ઉપર જ ગરમ કરીશું। ગરમ તેલ ઉપર સંચાને આ રીતે રાખી અને ઉપરથી હેન્ડલ ગોળ ગોળ ફેરવીશું એટલે સેવ પડશે અને 2 રાઉન્ડ પાડીશું। પછી સંચાને રિવર્સ ફેરવી થોડો ખુલ્લો કરી અને આડો કરીને મૂકી દઈશું અને થોડાક બબલ્સ ઓછા થાય પછી સેવને ફેરવી લઈશું। આ સેવને તળાતા બહુ વાર થતી નથી। ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું એટલે સેવ ફટાફટ તળાઈ જશે। આ રીતે બધી જ સેવ તળીને તૈયાર કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, તમે સેવ આ રીતે બનાવીને જોજો। જો મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।